હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું સાંજના નાસ્તામાં સર્વ કરી શકાય એવા લીલા મગના ટેસ્ટી અને ક્રિસ્પી ભજીયા, જે ખાવામાં ખૂબ જ હેલ્ધી હોય છે. આ ભજીયા બનાવવામાં એટલા સરળ છે કે ફક્ત 10 જ મિનિટમાં બનાવીને આ ભજીયાને તમે ચા, કેચઅપ કે પછી ગ્રીન ચટણી સાથે સાંજના નાસ્તામાં સર્વ કરી શકો છો. એક ભજીયું અહીંયા હું તમને તોડીને પણ બતાવું છું કે કેટલું ક્રિસ્પી બન્યું છે. પરફેક્ટ રીતે આ લીલા મગના ભજીયા આજે આપણે બનાવીશું, જેને અહીંયા મેં કેચઅપ અને તળેલા મરચાં સાથે સર્વ કર્યા છે. તો ચલો એને કેવી રીતે બનાવવા એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં અહીંયા આપણે એક નાનો મિક્સર જાર લઈ લઈશું. એની અંદર આપણે 1 કપ જેટલા પલાળેલા લીલા મગ ઉમેરવાના છે. મગને મેં ધોઈને 4-5 કલાક પહેલાં પલાળી લીધા હતા અને બધું જ પાણી નિતાર્યા પછી ઉમેર્યા છે. હવે એની અંદર આપણે 9 થી 10 લસણની કળી, 2 નંગ નાની સાઇઝના તીખા લીલા મરચાં અને 5 ટુકડો આદુનો ઉમેરીશું. હવે પાણી ઉમેર્યા વગર જ આપણે થોડું અધકચરું એવું એને ક્રશ કરી લેવાનું છે. તો અહીંયા મેં અધકચરું ક્રશ કરી લીધું છે. હવે આપણે એક બાઉલની અંદર એને કાઢી લઈશું. ધ્યાન રાખવાનું છે કે એની સ્મૂધ પેસ્ટ નથી કરી દેવાની, ગગરું જ પીસવાનું છે થોડું. હવે એની અંદર આપણે 3 થી 4 ટેબલ સ્પૂન જેટલા ઝીણા સમારેલા કાંદા ઉમેરીશું. સ્વાદ પ્રમાણે આપણે એમાં મીઠું ઉમેરી દઈશું. સૂકા મસાલામાં 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. અડધી ચમચી કે 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું. અડધી ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. હવે એમાં 2 થી 3 ચમચી આપણે ચોખાનો લોટ ઉમેરવાનો છે અને બરાબર એને મિક્સ કરી લઈશું. ચોખાનો લોટ ઉમેરવાથી આપણા ભજીયા ક્રિસ્પી પણ બનશે અને જે મિશ્રણ છે એને સરસ બાઇન્ડિંગ પણ મળી જશે. જો તમે ચોખાનો લોટ નહીં ઉમેરો તો ભજીયા તેલમાં એડ કરતી વખતે ખુલી જશે. અને ધ્યાન રાખવાનું છે કે બાઇન્ડિંગ માટે આપણે બેસન નથી ઉમેરવાનો, ફક્ત ચોખાનો જ લોટ લેવાનો છે, કારણ કે બેસનથી ભજીયા આપણા પોચા બનશે. તો આ રીતે પકડીને તેલમાં એડ કરી શકીએ એવું બાઇન્ડિંગ લાવવાનું છે. છેલ્લે એમાં 2 ટેબલ સ્પૂન લીલા ધાણા એડ કરીને આપણે મિક્સ કરી લઈશું. તો આ આપણું ભજીયાનું મિશ્રણ બનીને તૈયાર છે. ગેસ ઉપર મેં પહેલાં જ તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ મીડિયમ ગરમ થઈ જાય એટલે આપણે અનઇવનલી તેલમાં ભજીયા મૂકવાના છે. આ ભજીયાનો જે શેપ છે પરફેક્ટ ગોળ નથી હોતો, આ રીતે અનઇવન શેપના જ ભજીયા બનશે. અને ભજીયા તેલમાં ઉમેરતી વખતે એક વાત ખાસ ધ્યાનમાં રાખવાની છે કે તેલ ઓછું ગરમ ના હોવું જોઈએ. મીડિયમ ગરમ કે પછી વધારે પડતું ગરમ હોય એવું જ તેલ રાખવું, કારણ કે જો તેલ ઓછું ગરમ હશે તો ભજીયા બધું જ તેલ પી જશે અને ક્રિસ્પી પણ નહીં બને. તો વચ્ચે વચ્ચે આપણે જારાથી ફેરવતા રહીને એને ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાના છે. 3 થી 4 જ મિનિટમાં આપણા ભજીયા સરસ ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી થઈ ગયા છે. તો જારાથી એક ટીશ્યુ પેપર ઉપર આપણે બહાર કાઢી લઈએ. અને આ ભજીયા સાથે સર્વ કરવા માટે આપણે લીલા મરચાં પણ તળી લઈશું, કારણ કે લીલા મરચાંનો સ્વાદ વધારે સારો લાગે છે આની સાથે. તો તેલની અંદર આપણે જારો મૂકીશું. એમાં 3 નંગ જે મોડા મરચાં આવે એને આપણે વચ્ચેથી એક ચીરો લગાવીને તેલમાં મૂકી દઈશું. ચીરો લગાવીને મૂકશું તો મરચાં જે છે તેલમાં ફાટશે નહીં તો એ તેલમાં ફૂટશે તો આપણા ઉપર તેલ ઉડશે. તો 1 મિનિટ ફ્રાય કરીને મરચાંને પણ મેં બહાર કાઢી લીધા છે. હવે આ ભજીયાને આપણે સર્વ કરી લઈએ. તમે જોઈ જ શકો છો એકદમ ક્રિસ્પી આપણા ભજીયા બન્યા છે. અને જે આપણે મરચાં તળ્યા છે એના ઉપર ચપટી હિંગ અને મીઠું તમારે ચોક્કસ ભભરાવવાનું છે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવે તો આ લીલા મગના ભજીયાની રેસીપી તમે પણ ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.